दर्शक मित्रों, जीएसटीवी टीम दाहोद आवी पहुंची छे। हवे दाहोद में आ वखते कोनी सत्ता सपाशे? आ वखते पुनरावर्तन थशे कि परिवर्तन? दाहोद एने कांग्रेस नो गढ़ मानवामां आवे छे। 2007 पछी अहीं कांग्रेस नी जीत थती आवी छे। तो चणानुं संशोधन केन्द्र दाहोद छे। आ साथे साथे अहीं अंग्रेजोना समयमां रेलवेनुं वर्कशॉप पण अहीं थयेलुं छे। तो दाहोदमां आ वखते कोनी सत्ता सपाशे? दाहोदनी जनतानो शुं छे मिजाज अने दाहोदनी जनता तेमना प्रश्नो विशे आजे शुं कहेशे ते पण जाणीशुं। जोईशुं अमारो विशेष कार्यक्रम मतदारोना मनની વાતમાં। જીએસટીવીના વિશેષ કાર્યક્રમ મતદારોના મનની વાતમાં આપનું સ્વાગત છે। આપણે ગુજરાતના દાહોદમાં ઉપસ્થિત છીએ અને દાહોદમાં પણ તેના હાર્દસમા વિસ્તાર એવા વિવેકાનંદ સર્કલ ખાતે ઉપસ્થિત છીએ। હવે દાહોદની જનતાને આપણે પૂછીશું કે દાહોદમાં કઈ કઈ સમસ્યાઓ છે, દાહોદની જનતા આ વખતે શું પરિવર્તન ઈચ્છી રહી છે કે પછી આ વખતે પુનરાવર્તન ઈચ્છી રહી છે, આપણે તેમની પાસેથી જાણવાની કોશિશ કરીશું। દાહોદમાં કઈ કઈ સમસ્યાઓ છે? દાહોદમાં તો મૂળ સમસ્યા છે રોડની, અને એના સિવાય જે રોડ છે એ ડેવલપમેન્ટ જે થાય છે એના લીધે ઘડીએ ઘડીએ તૂટી જાય છે। અગર જો એ રોડના વ્યવસ્થિત પ્લાનિંગ સાથે ડેવલપમેન્ટ થાય તો વધારે સારું રહે। ડેવલપમેન્ટ બહુ સારું છે, બહુ સારી રીતે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે અને આવું ડેવલપમેન્ટ કાયમ થતું રહે અને દાહોદ આજે કોઈ 15 વર્ષ પછી દાહોદથી આવ્યો હોય બહારનો વ્યક્તિ તો એ દાહોદને કદાચ નહીં ઓળખી શકે એટલું બધું કામ દાહોદમાં થયું છે અને એના લીધે દાહોદની પ્રગતિ દેખાય છે। હમણાં ઇલેક્ટ્રિક કારખાના આવ્યું, એ બધા જે કારખાના આવ્યા એના લીધે દાહોદના લોકોનું રોજગાર વધ્યું છે, ધંધો વિકાસ થયો છે। એના માટે અમે બહુ બહુ સરકારને કહીએ છીએ કે બહુ બહુ સારું કાર્ય કરે છે। દાહોદમાં રોડ રસ્તાનો પ્રોબ્લેમ તો છે, એ સિવાય દાહોદમાં કઈ કઈ સમસ્યાઓ તમને જોવા મળતી હોય? સમસ્યા તો અત્યારે હાલમાં કોઈ જ નથી, બહુ સારું છે। અહીંના જે ચાલુ સત્તાના જે પ્રમુખ છે એ બધી સૌ બહુ સારી રીતે અહીંનું એ કરે છે, અમને કોઈ પણ પ્રકારનું તકલીફ થતી નથી। પણ સરકારને એટલું એ છે કે જ્યારે જ્યારે જે વખત વખત રસ્તાઓ અવારનવાર જે ખોદવામાં આવે છે, અમુકવાર ગેસ લાઇનની પાઇપલાઇન નાખે છે, ગટર લાઇન નાખે છે, તો એ ટૂંક સમય માટે કરે છે, પછી પાછું ફરી પાછું એને ખોદી નાખે છે, પછી પાછું એને રિપેર કરે છે, ફરી પાછું ખોદી નાખે છે। તો એ જે થોડું ઘણું સુધારો વધારો છે તો થોડું પ્રોપરલી પ્લાનિંગ સાથે કરવામાં આવે, જેથી કરીને જે અહીંના આમ નાગરિક છે, જે વાહન વ્યવહાર જે ચલાવે છે, એ લોકોને તકલીફ ના થાય અને બીજું બધું અહીંયા બહુ જ સારું છે। તો રોજિંદા જીવનમાં કોઈ તકલીફ પડતી હોય એક સામાન્ય જનતાને? એવું કોઈ સામાન્ય જનતાને તો હાલમાં તો બહુ મોટી તકલીફ છે કે જે મોંઘવારી વધી છે એને લઈને જ છે, કે જે હવે આજકાલ ગેસના બાટલાનો ભાવ વધી ગયો છે, પેટ્રોલ ડીઝલ, હવે આને જે સામ